રાતે નઈ ને કેવી લાઈટ વઈ ગઈ હતી આખી રાત, સવારે 5:30 આવી, 5:30 આવી, 5:15, 5:15 લાઈટ આવી ને આખી રાત. તા પપ્પાએ તને પવન નાખ્યો, પોતે ન હતા પણ તને પવન નાખ્યો, તને મને બે હેલો એવરીવન, ગુડ મોર્નિંગ સીતારામ બધાને, કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. ભાગી ગયા છે 10 અને નહીં ધોઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયા અને કામ બધું બાકી છે. નેત્રીબેનને તૈયાર કરી નવડાવી અને એમ પપ્પા ગયા સ્કૂલે મૂકવા, અને મારે બસ જો પાણી એવું છે તો ફળિયા બળિયા ધોઈ નાખું, બહારના ટોયલેટ બાથરૂમ ધોઈ નાખું, અને કચરા પોતાના હમણાં તો જો કે મારે જ કરવાનું છે, એટલે એ તો કંઈ સવાલ જ નથી. મમતાબેન આવે ત્યાં સુધી તો સારું. મેં કીધું પહેલાં વ્લોગ ચાલુ કરી દઉં, પછી બધાય કામ પતાવું. કપડાં સૂકવી લીધા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, પાણી એવું હતું કે ફળિયા બળિયા ધોઈ નઈ, અને કપડાં આવી તો આવીને કપડાં મશીનમાં નહોતા સૂકવા, એટલે મેં કીધું આવીને સૂકવી દઉં, ત્યાં વરસાદ ચાલુ થયો. અને નેત્રીને પપ્પાએ ગયા જ કુરિયરવાળાને ઓલા પોટ મોકલવાના હતા, એ અત્યારે 11:30 નીકળે ને, 11:30-12 વાગે તો એ કે પહોંચી જાય બધાને, તો હવે એ મને એમ છે પલડીને આવશે બિચારા. અને નેત્રી ગઈ છે સ્કૂલે, અને મારે જો કચરા વળાઈ ગયા પોતા, હજી બાકી છે ને, આ તો ઉપર કચરા પોતા કરવા, કારણ કે 2-3 રૂપિયા નથી કર્યા, ઉપર રોજ ન કરું, ઉપર 2-3 દિવસે એકવાર કરું, કારણ કે ઉપર તો ખાલી હું જ જતા હોય, એટલે મેં કીધું મુમતાબેન આવતા નથી, નકર તે આવે ને તો એને કહું કે કરી દે તો નાનો પાડે એ કરી દે, તો તે હું નીચે કરી નાખું. જો વાગી ગયો છે 1:30 કે નૈત્રી માટે દાળ ભાત બનાવ્યા હતા, થોડાક વધારે બને ને કેમ પપ્પાએ ખાસ રહી એમ. અને જો આ થાળી તૈયાર છે, આ રાતનો જુવારનો રોટલો બનાવ્યો હતો ને, તો અડધો રોટલો વધ્યો છે, પાપડ શેકો, આ રીંગણાનું શાક છે, થોડી ખીચડી રાતની પડી છે, અને આમાં બનાવ્યા છે ભાત, અને આ જો માંડવીને મારા માટે પાંદડાને બધું ધોઈને રાખી દીધું છે, અને મારે તો ઓછી નિર્જળા જ છે સવારની ઉઠી ત્યારની, એટલે હું કાંઈ અત્યારે ખાઈશ નહીં, આ નૈત્રીને પપ્પાને નૈત્રી બે ખાહે, અને હું પછી ભૂખ લાગશે ત્યારે જવાનું જ્યુસ બનાવી લઈશ પાંદડાને, સરસ ધોઈને રાખી દીધા છે ચાયણામાં પાણી નીતરવા. જો નૈત્રીને પપ્પા બેસી ગયા જમવાનો ધોઈ ગયો છે. અરે કોનો હેપી બર્થડે છે? કેશવીનો. આંગો પપ્પા, આપણે સંભળાયો હતો ને ગાર્ડન માંથી સંખ લે, તું દાળ પી લે માર દીકરો, ગરમ ગરમ નીંદર આવી ન આવી, મને ન આવી, હવા ત્રણે મને નીંદર ચડતી હતી ત્યાં ઉપર આવી, બહુ ઠંડુ થઈ ગયું, તો હાલો હવે જ્યુસ પી લઉં, પછી મળીએ. 4 વાગી ગયા, 4 વાગ્યા ને, 4 વાગી ગયા. જો હવાની નિર્જળા હતા ને, અત્યારે હું નિર્જળા ખોલું છું 4 વાગે. એ તો ક્યાં કર રહી હે? દીદી મહેંદીના હાથ ધોવા આવી, જો મહેંદી કરી ને તરત પાછી ભૂસી નાખી, હાથ ધોઈ નાખી પાછું આવીને ફળિયું ધોવે છે. મમ્મીને તો સારું જ ને, તું ફળિયું ધોઈ દે. અચ્છા એ વાત સાચી, બસ લે હવે ધોવાઈ ગયું. હે કામ, ગામમાં શું કામ છે?
તમે બે બાપ દીકરી ત્યાં જ રહેવા આવી જાવ એમ કરો, ગાર્ડન માં જ આખો દી ગાર્ડન માં જ પડ્યું રહે, એવું કરવું છે? હું ભેગી આવું ત્યાં ગાર્ડન માં અને હું તો જો જ્યુસ પી લીધું અને હવે માંડવી ફૂલવા બેઠી, લીલી માંડવી લઈ આવવાની પપ્પા અને મારી મમ્મી ને મારા પપ્પા આવવાના છે. જો કે કેટલા દિવસ ત્યાં રાહ છે કે આવશે આવશે, પણ કાંઈ આવ્યા નહીં. સવારે રાહ જોતી હતી એના હાટોથી તો મેં દાળ ભાત કર્યા, હું કો દાળ ભાત તો કરી રાખું, કો પછી આવે તો ખાલી રોટલી શાક કરવાના રીએ, પણ એ કાંઈ આવ્યા નહીં. પછી નેત્રી પપ્પાએ દાળ ભાત ખાધા, નેત્રીએ થોડાક ખાધા અને અટાણી હવે રાહ છે 4:30 વાગ્યા અને મેં કીધું આવશે હમણાં આવશે હવે જોઈએ. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે બીટના હલવાની રેસીપી બતાવજો. તો જો આ દેશી ગોળ મેં લીધો છે, પછી આ 1 ચમચી 1.5 ચમચી જેટલા પૌવા ક્રશ કરેલા છે, માંડવીનો ભૂકો છે, તલનો ભૂકો છે અને આ ટોપરાનું છીણ છે, અને પછી આ બીટ અડધું લીધું છે એને મેં છે ને ખમણી નાખ્યું છે ખમણીમાં, અને એમાં મેં દેશી ગોળ નાખ્યો છે. અને આ દેશી ગોળની જગ્યાએ તમે લોકો કાકવી પણ નાખી શકો છો અને હની એટલે કે મધ પણ નાખી શકો છો. પછી બધું આવી રીતના હાથેથી મિક્સ કરી લેવાનું છે, મધ કે જે કંઈ નાખ્યું હોય. અને પછી એમાં મેં એલચીનો ભૂકો નાખ્યો છે અને આ જાયફળ પણ એમાં મેં ખમણી નાખ્યું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત બીટ દેખાય છે, એકદમ રેડ રેડ. અને બસ પછી આ જે ભૂકા કરેલા છે એ બધા એક પછી એક એમાં મિક્સ કરતા જવાના છે. પહેલાં મેં માંડવીનો ભૂકો નાખ્યો, હવે આ તલનો ભૂકો છે, એ તમારે તમારી રીતના ઓછો વધારે તમે કરી શકો છો. અને આ છે પૌવા, એ સા ઓછા નાખવાના છે કારણ કે એ પ્રોસેસ કરેલા છે એટલે એ પણ નુકસાન કરે છે, પણ થોડાક જ નાખીએ આપણે. અને આ સૂકું ટોપરું છે, સૂકા ટોપરાનું છીણ છે, એ બધું નાખી અને સરસથી એકદમ મિક્સ કરી લેવાનું છે હાથેથી. એટલે પૌવા ને બધા પાવડર બધો આ છે એટલે પાણી પણ એમાં એબ્ઝોર્બ થઈ જશે અને સરસ હલવા જેવો એનો ટેસ્ટ આવશે. ઓનલી 5 મિનિટમાં બીટનો હલવો આપણો બનીને તૈયાર છે. તો ચાલો આવી જાઓ બધા ખાવા. જો 6:15 વાગી ગયા છે અને મારી મમ્મી ને પપ્પા પણ આવ્યા, 5 વાગે આવ્યા અને બસ હવે નેત્રી ને એના પપ્પા બે ગયા છે ગાર્ડનમાં અને બધું લેવાનું હતું, શાકભાજી ને ફ્રૂટ ને એ બધું લેવાનું હતું તે લેવા ગયા અને મારા પપ્પા વોકિંગ કરવા ગયા અને અમે માર દીકરી બે છીએ. તી જો મારી મમ્મીને મજા નથી, તાવ ને એવું કેટલા દિવસથી આવે છે એટલે એ જો આરામ કરે છે એટલે બસ હવે નવરી થઈને બેઠી. હવે સાંજે ખાટિયા ઢોકળા કરવાનું કહેતા હતા, ખીરું લઈ આવશે તૈયાર ને ખાટિયા ઢોકળા કરી નાખશું. કા હેલો એવરીવન, તો ચાલો બધી કોમેન્ટના રિપ્લાય પણ આપી દઉં. તો એમાં પવિત્ર ચેતન આઈડી છે અને કહે છે કે તમારું ગામ ક્યુ છે દીદી? તો અમારું ગામ છે જેતપુર. પછી રીટાબેન જીવાણી કહે છે કે હાય જાગુબેન, હું જૂનાગઢથી પ્રીતિબેન, તમારા વિડીયો બહુ જ સરસ છે. તો થેન્ક યુ પ્રીતિબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. યુઝર આઈડી છે ને કહે છે કે તમે રસોઈ બનાવતા નથી? તો ના, અમે રસોઈ રાત્રે એક જ ટાઈમ બનાવીએ છીએ, બપોરે ક્યારેક કોઈ આવ્યું હોય તો બનાવીએ, અથવા તો ક્યારેક ઈચ્છા થાય નેત્રીના પપ્પાને જમવાની તો બનાવીએ. બાકી બપોરે કે સવારે, સવારે નાસ્તો નથી બનતો, બપોરે રસોઈ નથી બનતી અમારા ઘરમાં. અને નેત્રી બેનને જે ખાવું હોય બનાવી દઈએ, એને શીરો ખાવ હોય તો શીરો છે, એને દાળ ભાત ખાવ હોય તો દાળ ભાત છે, ખાલી ભાત ખાવ હોય તો ખાલી ભાત છે. ટૂંકમાં એને જે ખાવું હોય એ બનાવી દઉં છું, પણ અમે સવારે હું નાસ્તો નથી કરતી, બપોરે જમતી નથી. નેત્રીના પપ્પાનું નક્કી ન હોય ક્યારેક જમી લઈએ. પછી પટેલ મંજુલાબેન કહે છે કે થેન્ક યુ બેન, તમે જવાબ આપ્યો એ બદલ. પછી કક્કડ તેજલબેન કહે છે કે ગ્રીન જ્યુસ કઈ રીતે બનાવો છો તે લાઈવ બતાવજો ને. તો બેન, ગ્રીન જ્યુસની રેસીપી પણ મારા આગળના વિડીયોમાં આવેલી છે અને એમાં આગળ પોસ્ટર ઉપર જ લખેલું છે કે ગ્રીન જ્યુસ રેસીપી, એટલે એ તમે જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. કક્કડ તેજલબેન કહે છે કે હેલો, કેમ છો, નાઇસ વોઇસ, એનીમાં કરવાથી પાણી જ નીકળે છે, કાંઈ વેસ્ટ નીકળતું નથી, તો શું કરવું? તો કાંઈ નહીં, પાણી નીકળે તોય વાંધો નહીં, વેસ્ટ નીકળે તોય વાંધો નહીં, ન નીકળે કાંઈ તોય વાંધો નહીં, પાણી કદાચ અંદર થોડુંક રહી જાય તોય વાંધો નહીં, કાંઈ નુકસાન નથી કરતું, ખાલી પાણી નીકળે છે તો એ ગેસ લઈને આવશે, એટલે ચિંતા ન કરતા. અને આમે તે આપણે આટલા વર્ષ ત્યાં બધું ખાધું પીધું છે, એટલું બધું જામેલું છે કે એટલું ઇઝીલી ન નીકળે, એટલે ટૂંકમાં ચિંતા નહીં કરવાની, નીકળે તો ઠીક છે, ન નીકળે ને ખાલી પાણી નીકળે તો એનીમાં તો ચાલુ જ રાખજો.
બે ટાઈમ. કૃષ્ણા રાહિલ એવું આઈડી છે ને કે છે કે તમારા વ્યૂઝ બીજા વિડીયોની જેમ 80,000 ને લાખ થાય, કારણ કે આટલા સરસ વિડીયો દરેકને જોવા જોઈએ જેમાં હેલ્થ અને મોટિવેશન બંને છે. થેન્ક યુ કૃષ્ણાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. બસ તમારા લોકોનો સપોર્ટ અને સહકાર, સાથ સહકાર હશે તો જશે, એટલા વ્યૂઝ પણ જશે. પણ અત્યારે તો 500,000 વ્યૂઝની આસપાસ જાય છે આપણો વિડીયો 24 કલાકની અંદર. પણ તોય કાંઈ વાંધો નહીં, આપણે જેટલા પણ લોકો જોવે છે, જેટલાને પણ ફાયદો થાય છે, બસ હું એમ માનું છું કે એ મારી સેવા થાય છે. એ બાને લોકોની સેવા કરી શકું છું, સોશિયલ મીડિયાના માધ્યમથી અનુભવ શેર કરી શકું છું અને મને ફાયદો થયો છે. મારામાંથી શીખી ઘણાને મોટિવેશન મળે છે, ડેઈલી વિડીયો જોવે છે અને એટલા માટે જ હું મારો ડેઈલી રૂટિન પણ શેર કરું છું અને સોશિયલ મીડિયાના માધ્યમથી હું થોડી ઘણી સેવા પણ કરી શકું છું. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી કૃષ્ણાબેન રાહિલ કહે છે કે મને મારા માસીએ કહ્યું કે તું નૈત્રી બ્લોગ જો, એ જોઈને તારામાં હિંમત આવશે. મારે અત્યારે આયુર્વેદિક દવા ચાલુ છે પથરી માટે, જેમાં ઘણું ખાવાની ના પાડી છે, એટલે તમારા વિડીયો જોયા પછી મને ખાવાનો મોહ ઓછો થઈ ગયો છે. તો એ માટે તમારો આભાર, અને તમારા વિડીયો બહુ જ જોવા ગમે છે. તો થેન્ક યુ બેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમને પથરી છે એટલે તમારે આયુર્વેદિક દવા ચાલુ છે અને એમાં ઘણી બધી પરેજી રાખવાની કે છે આયુર્વેદિકવાળા. મારે પણ જ્યારે હતી ત્યારે મને ખ્યાલ છે કે આ નહીં ખાવાનું ને ઓલું નહીં ખાવાનું ને ઘણી બધી પરેજી આયુર્વેદિક દવામાં પણ હોય છે. અને તમને જો કે ખાવાની ઈચ્છા પણ થતી હોય, પણ આવી રીતના આપણે ક્યારેક આવા વિડીયા જોઈએ ને મોટિવેશન વિડીયા, તો આપણને હિંમત આવી જાય છે ઓટોમેટિક કે નહીં આ લોકો આટલું કરી શકે છે તો આપણે કેમ ન કરી શકીએ. હું તો જોકે 4 વર્ષથી રાત્રે એક જ ટાઈમ જમું છું, આખો દિવસ કાંઈ ખાતી જ નથી, એટલે ટૂંકમાં આપણે આવી રીતના હિંમત મળ્યા કરે અને મજા આવે આપણને. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમને તમારા માસીએ કહ્યું તો તમારા માસીનો પણ ખૂબ ખૂબ આભાર. પછી કૃષ્ણાબેન કહે છે કે તમારી લવ સ્ટોરી વિશે કહેજો અને હાઉસ ટૂર પણ કરાવજો. તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે? ચોક્કસ અમે છે ને અમારી એક લવ સ્ટોરીનો અલગથી વિડીયો બનાવશું. આની પહેલાં પણ ઘણા બધાની કોમેન્ટ્સ આવેલી છે કે હોમ ટૂર કરાવજો, લવ સ્ટોરીનો વિડીયો કહેજો. ચોક્કસ એક દિવસ નેત્રીને પપ્પા ફ્રી થાય એટલે અમે બંને સાથે વિડીયો બનાવશું. તમે લોકો અમારો પરિવાર છો એટલે તમને તમારાથી અમે કાંઈ જ નહીં છુપાવીએ, બધા વિડીયો બનાવશું. પણ આગળ જેમ જેમ ટાઈમ મળતો જશે. પછી લેખાભાઈ ડાંગર એટલે કે કુસુમબેન કહે છે કે વાહ સરસ ગીત ગાયું નૈત્રીએ. તો થેન્ક યુ કુસુમબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી મનીષા વાનસેના આઈડી છે કે છે કે એનીમાં સરખો લેવાયો છે કે નહીં એ કેમ ખબર પડે? તો બસ એ છે ને તમને જ ખબર પડી જાય. આખો દિવસ તમારો સ્ફૂર્તિ રહે, એનીમાં લીધા પછી તમને મજા આવે, આમ એમ કહું ને કે આમ હવામાં ઉડતા હોય ને એવું લાગે આપણને, એટલે એનીમાં સરખો થાય ને તો જ આવું થાય. બાકી એનીમાં સરખો ન લેવે ને એટલે આપણને મજા ન આવે, બેચેની થાય, આવું બધું થાય. એટલે તમને ટૂંકમાં તમને મજા આવે ને ત્યારે સમજી લેવાનું કે તમારો એનીમાં સરખો લેવાય છે. એટલે જ કહું છું કે સવારે ઉઠીને સૌથી પહેલો વહેલું કામ એનીમાં કરો અને પ્રોપર એનીમાં કરો, જે ડાબા પડખે સૂઈને કરવાનો, પછી જમણા પડખે ને પછી છોકરાઓ નાના હોય એ પોઝિશનમાં, એટલે એનીમાં જેનો સરખો થાય ને એનો આખો દિવસ એમ કહું ને કે બંબાટ જાય. પછી એક યુઝર આઈડી છે અને કહે છે કે હું સુરતથી બોલું છું, મારે એનીમા પોટ ગણું એક બીજી નળી મંગાવવાની છે, તો કેવી રીતે મંગાવવું? મને ઓનલાઈન મંગાવતા નથી આવડતું, તો કઈ રીતે મંગાવવું કહેજો ને બેન. તો બસ એટલા માટે જ કે બિચારા અમુક લોકોને ખબર નથી પડતી ઓનલાઈન કેવી રીતે મંગાવવું, એટલા માટે જ મેં આ નૈત્રીના પપ્પાને કીધું કે તમે થોડીક આટલી મારી હેલ્પ કરો, કારણ કે આ લોકોને કોઈને એનીમાં પોટ મળતા નથી, મળે છે તો જાડી નળી મળે છે કે જે આપણે યુઝ કરવાની નથી. તો બેન એટલા માટે જ છે ને મેં સ્ક્રીન ઉપર જે આ નંબર અત્યારે ચાલુ છે ને નંબર આપેલા છે ને એ નંબર ઉપર તમે ફોન કરજો, એટલે તમને તમે એડ્રેસ ને તમારું આપશો ને એટલે તમને તમારા ઘર સુધી કુરિયર થઈ જશે. તમારે પોટ કે તમારે જે કંઈ મંગાવવું હોય ને તમારા ઘર સુધી પહોંચી જશે કુરિયર દ્વારા, એટલે તમારે ટેન્શન નહીં, ચિંતા નહીં. એટલે એટલા માટે તમે આ નંબર ઉપર ખાલી ફોન કરી લેજો, જે અત્યારે સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે ને એ નંબર ઉપર. પછી મહિડા જયેશ એટલે કે રંજનબેન કહે છે કે હેલો દીદી કેમ છો, નૈત્રી નટખટ ગુડિયા છે,
મારે એનીમાં અને ગયણા મંગાવવા છે. હા બસ, તો રંજનબેન તમે આ જે નંબર મેં તમને સ્ક્રીન ઉપર અત્યારે ચાલુ છે ને એ નંબર ઉપર તમે ફોન કરી લેજો, એટલે તમને ઘર સુધી કુરિયર પહોંચી જશે. અને એ ફોન ઉપર જ તમારે તમારું એડ્રેસ અને તમારું નામ એ બધું આપવાનું રહેશે. તમે ખાલી ફોન કરી લેજો એટલે તમને બધું સમજાવી દેશે. પછી સીફાન સોરા આઈડી છે કે થેન્ક યુ બેન જવાબ આપવા માટે. એનીમાં કરીને પાણી થોડી વાર પણ પેટમાં રહેતું નથી તો શું કરવું? તો કાંઈ નહીં કરવાનું, જેટલી વાર રહે એટલી વાર જ રાખવાનું. ન રહીએ તો કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની. ધીરે ધીરે આદત પડશે પાણી રોકવાની. શરૂઆતમાં આદત કોઈને ન હોય, શરૂઆતમાં આદત ન પડે. ધીમે ધીમે પછી સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધશો ત્યારે તમને આદત પડશે કે તમે એક મિનિટ, દોઢ મિનિટ કે બે મિનિટ પાણી રોકી શકો છો. અને એ પણ ક્યારે કે તમારું આંતરડું ખાલી થશે. હજી શરૂઆત છે એટલે મોડથી આંતરડું ભરેલું હોય છે, એટલે તમને શરૂઆતમાં તમે ન રોકી શકો. પણ તોય ચિંતા નહીં કરવાની, જેટલું રોકાય એટલું રોકજો. ન રોકાય તોય કાંઈ વાંધો નહીં. નળી ચડાવી અને થોડુંક પાણી ગયું, પ્રેશર આવ્યું તોય કાંઈ વાંધો નહીં. નળી કાઢીને ટોયલેટ જઈ આવવાનું, ચિંતા નહીં કરવાની. પછી અમારે અનિલભાઈ કહે છે, હા તો લગ્નમાં તો આવવાનું જ છે ને, ગાજો ગાજો પછી અમે જોશું. એટલે અમારે અનિલભાઈ છે, મહેસાણાથી છે અને વિડીયો જોવે છે, કહે છે કે લગ્નમાં અમને બેને ગીત ગાવા બોલાવા છે એમ પ્રોગ્રામમાં. તો ચોક્કસ અનિલભાઈ તો આવશું, તમારા લગ્નના ગીત પણ ગાશું. પછી ધરમસિંહભાઈ પટેલ અમારે મુંબઈથી ડેઈલી આપણા વિડીયા જોવે છે. સીતારામ કહે છે, અને ખૂબ સરસ નૈત્રીબેનની ઢોસાની મોજ અને ખૂબ જ ઉપયોગી સવાલોના જવાબ, ધન્યવાદ. તો ધરમસિંહભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી HD તલાવિયા આઈડી છે અને કહે છે કે હાય દી, બીજા કહે છે કે એનીમાં રોજ લેવાથી આતર ઢીલા પડી જાય છે. તો એમાં એવું છે કે અમુક અમુક લોકોને તો મેં 40-40 વર્ષથી એનીમાં લેતા જોયા છે. ઘણા એવા છે કે જે 30 વર્ષથી એમ કે કોઈ લે છે, કોઈ એમ કે 40 વર્ષથી લે છે, કોઈ એમ કે હું 25 વર્ષથી લઉં છું, કોઈ એમ કે હું 20 વર્ષથી લઉં છું, અને હું પોતે 4 વર્ષથી લઉં છું. હું આમ 4 વર્ષ નહીં, 5 વર્ષથી લ્યો ને. નહીંતરી મારે નહોતી આવી, એની પહેલાંથી મેં બોડી ડિટોક્સ કર્યું હતું, એટલે આમ 5 વર્ષથી લઉં છું. અને હું તો નેત્રી મારે પેટમાં હતી ને ત્યારે મેં 9-9 મહિના પ્રેગ્નન્સીમાં પણ મેં 9-9 મહિના એનીમાં લીધો છે, એટલે મને કંઈ પ્રોબ્લેમ છે નહીં. ઘણા એવું કહેતા હોય, જે લોકોને ખ્યાલ નથી NDSનો, એટલે ઘણા એવું કહેતા હોય કે રોજ એનીમાં ન લેવાય ને નુકસાન થાય ને આમ થાય ને તેમ થાય ને. પણ આપણે રોજ આપણું ઉઠીને આપણે આપણું મોઢું ધોઈએ છીએ, બ્રશ કરીએ છીએ, તો આપણે શું કરીએ છીએ કે આપણે દાંત સાફ કરીએ છીએ. પછી આપણે રોજ નાહીએ છીએ, સ્નાન કરીએ છીએ, તો આપણે એ બધી બાહ્ય સફાઈ કરીએ છીએ. તો આપણે આ એનીમાં લઈએ છીએ એ આપણી આંતરિક સફાઈ છે, આપણી અંદરની સફાઈ છે. એટલે એ કદાચ આપણે ડેઈલી થોડુંક પાણી ચડાવી લઈએ 200-250 ml, તો એમાં કાંઈ નુકસાન નથી. કારણ કે આપણે મોઢામાં કેમ કુગડા કરી અને પાણી કાઢી નાખીએ છીએ. એમાં એક ટાઈપનું આપણે એમાં પાણી ચડાવ્યું, પાણી બહાર કાઢ્યું, આ એના જેવી જ સિસ્ટમ છે, બીજું કંઈ ટેન્શન લેવા જેવું નથી. અને છતાંય જો તમે પછી આ સિસ્ટમમાં આગળ વધો અને તમને એમ થાય કે હવે તમારે એનીમાંની જરૂર નથી, તો તમે એનીમાં સ્કીપ કરી શકો. પછી તમે ખાલી જ્યુસ લઈ લો ને તોય ચાલે. પછી તમે ડેઈલી એનીમાં લેવાની જરૂર નથી. તમારો વજન ઉતરી ગયો, તમને બધા રોગ વયા ગયા, પછી ધીમે ધીમે કરી અને એનીમાં આપણે બંધ કરી દો. તમે માનો કે રોજ લેતા હોય તો પહેલાં એક ટાઈમ કરો, એ પછી એક ટાઈમ પછી તમે એક કતરા કરો, એક કતરા પછી તમે બે દિવસે લ્યો, બે દિવસ કરીને પછી તમે 4 દિવસે લ્યો, 4 દિવસ કર્યા પછી અઠવાડિયે લ્યો. આવી રીતે કરી ધીમે ધીમે અને તમે એનીમાં સ્કીપ પણ કરી શકો છો. એવું ફરજિયાત નથી કે ડેઈલી એનીમાં લેવાનો જ, પણ હા, જ્યાં સુધી વજન નથી ઉતરતો, જ્યાં સુધી તમારા રોગ નથી જતા, ત્યાં સુધી તો ડેઈલી એનીમાં 2 ટાઈમ કરવાનો જ, જેથી કરીને તમારું વજન પણ ઉતરે અને તમારા રોગ પણ જતા રહે. બાકી તમે પછી સ્કીપ કરી શકો છો એનીમાં. પછી ન લ્યો, તમે ખાલી ગ્રીન જ્યુસ લઈ લ્યો ને તો એનાથી તમારું કામ ચાલી જાય. જાંબુકિયા જયદીપ આઈડી છે ને કહે છે કે એનીમાંની લિંક મળતી નથી, તમારી આઈડીમાં સર્ચ કરું છું તોય નથી મળતી, વિડીયોમાં કહી દો ને પ્લીઝ. હું રેખાબેન બોલું છું. આ બેનની 2-3 દિવસ ત્યાં કોમેન્ટ આવે છે અને મેં જો કે એનીમાંની લિંક તો એમાં નાખેલી જ છે ડિસ્ક્રિપ્શનમાં, પણ ખબર નહીં હવે એને જોતા નહીં આવડતું હોય કે મળતી નહીં હોય કંઈ પણ, તો મને થયું કે લાવ પાછું એકવાર કહી દઉં. રેખાબેન એનીમાં કઈ રીતના લેવાનો એ તમને હું કહું છું, કન્ટિન્યુ રહેજો. તો છે ને આ એનીમાંનો પોર્ટ છે, આ એનીમાંનો પોર્ટ છે ને, તમે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે એ નંબર ઉપર ફોન કરશો ને એટલે તમને ઘર સુધી કુરિયર તમને થઈ જશે. એનીમાંનો પોર્ટ છે, આપણે એને છે ને ઉપર ટાંગી દેવાનો છે, 4-5 ફૂટ અધર ટાંગવાનો છે, આવી રીતના અધર લટકાવી દેવાનો છે એનીમાં પોર્ટ. અને પછી એમાં પાણી ભરી અને અહીંયાથી આ વાલ ખોલી પહેલાં અને થોડુંક છે ને એર કાઢી નાખવાનું,
આ વાલ ખોલશો ને થોડુંક એર નીકળી જશે એટલે થોડુંક પાણી, બે ત્રણ ચમચી જેટલું પાણી નીકળી જશે, પછી વાલ બંધ કરી દેવાનો છે. અને આ તમે પોટ મેડિકલમાંથી લેશો ને એટલે તમને આવી બે ભૂંગળી જાડી આવશે, આ જાડી ભૂંગળી, પણ આ આપણે યુઝ કરવાની નથી, કારણ કે આ એટલી બધી જાડી છે ને કે આપણે એનસ પોઈન્ટમાં છે ને દુખાવો થાય છે, ઘણાને ખૂંચે છે, ઘણાને લાગે છે તો લોહી નીકળવાની પણ શક્યતા રહે છે. અને એની સામે તમારે આ પાતળી પાઇપ આવે ને રબરની છે કે જે એકદમ આપણે જેમ વળી એમ વળી જાય છે, એટલે આપણે આ પાતળી પાઇપ છે ને એનો જ ઉપયોગ કરવાનો છે, આ જાડી પાઇપનો ઉપયોગ કરવાનો નથી. એટલે આ આપણે એક્સ્ટ્રા લેવી પડે છે. એટલે આ પાઇપ છે ને આપણે બાકી તમે આ પોટ લ્યો ને તો આ તમારે અહીંયા ચડાવવાની હોય છે, બરાબર આવી રીતના, પણ આપણે આ નથી ચડાવવાની, અને આપણે આ છે એ અહીંયા ચડાવી દેવાની, સેજમ ટાઈટ આ ચડાવી દીધી. અને આ વાલ પછી બંધ જ રાખવાનો છે. પછી તમારે એર કાઢી અને આટલી પાઇપ છે ને તમારે મળદ્વારમાં જવા દેવાની, મળદ્વારમાં આટલી પાઇપ ઇન્ટર કરી દેવાની, અને પછી તમે આ વાલ ખોલશો ને એટલે પાણી બધું તમારા આતેડામાં ચડી જશે, બરાબર. પછી આ નળી ચડાવી અને પછી ડાબા પડખે સૂઈ જવાનું, ડાબા પડખે સૂઈ અને હળવેકથી આ વાલ ખોલી નાખવાનો. એટલે ડાબા પડખે સૂતા હશો એટલે આપણું આ તેડું છે એ આ આકારનું છે, આવી રીતના આ તેડું છે. એટલે એ પાણી જો આપણે બેઠા બેઠા લઈશું ને તો શું થાય છે કે પાણી ઉપર પૂરે સુધી પહોંચતું નથી, પણ આપણે સૂઈ જાય છે ને ત્યારે પાણી આખા આતેડામાં ફરી જાય છે, આખા આતેડામાં ફરી અને ટોક્સિન્સ છે એ બધાને લઈ અને પછી બહાર આવે છે. એટલે તમને પ્રેશર આવે એટલે તમારે પાછો આ વાલ બંધ કરી ટોયલેટ સીટ ઉપર બેસી અને ટોયલેટ જઈ આવવાનું. એવી રીતના પાછું જમણા પડખે સૂઈ અને વળી પાછી નળી ચડાવવાની, જમણા પડખે સૂઈ અને વળી પાછી એ જ પ્રોસેસ કરવાની. પછી પાછી એવી રીતના આપણે ચાર પગે છોકરાઓ હાલતા શીખીએ ને એ રીતના લેવાનું છે. એટલે સવારમાં ત્રણ વાર એનીમાં લેવાનો છે અને રાત્રે સૂતી વખતે ત્રણ વાર લેવાનો છે. એમાં તમે બે પોટ પણ પાણીને ભરીને ચડાવી શકો, ત્રણ પોટ પણ પાણીને ભરીને ચડાવી શકો. એટલે એ ચિંતા નહીં કરવાની કે કેટલું પાણી ચડાવવું, જેટલું પાણી ચડે એટલું ચડાવજો. અને આ છે એનીમાં, એટલે હવે તમને સમજાઈ ગયું હશે. અને ગૈણાની પણ તમને લોકોને ખ્યાલ છે, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એ નંબર ઉપર તમે ફોન કરી લેજો, તમારો એડ્રેસ, તમારા ફોન નંબર જે કંઈ હોય એ બધું તમે પ્રોપર એમાં લખાવી દેજો, એટલે તમારા ઘર સુધી તમને કુરિયર થઈ જશે. તો બસ આશા રાખું છું કે તમને લોકોને તમારી કોમેન્ટના જવાબ મળી ગયા હશે. અને હા, આજે બેન જે કહેતા હતા કે મને મારા માસીએ કીધું કે તું આ વિડીયો જો એટલે તને મોટિવેશન મળશે, હિંમત મળશે, તો એવી જ રીતના તમે લોકો પણ તમે આ વિડીયો શેર કરી શકો છો, જેથી કરી તમારા ફેમિલીમાં છે કે તમારા લાગતા વળગતા પાડોશી કોઈ પણ હોય એ લોકોને પણ ફાયદો થાય, તો જેથી કરીને આપણે બધા આ સેવામાં જોડાઈ શકીએ. હું આ માધ્યમથી સેવા કરું છું તો તમે શેર કરીને પણ સેવા કરી શકો છો. તો બસ આજનો વિડીયો અહીં પૂરો કરું છું. અને બસ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો, અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય રામજી કી.